શુક્ર મુમિનીન મોઇઝતના બે કલામ કહી દઉં. શુક્રની zikરમાં હમની zikર થઈ રહી છે. ખુદાની કેટલી નેમતો છે. કુરાન મજીદમાં ખુદા ફરમાવે છે કે વઇન તઉદ્દુ નિઅમતલ્લાહિ લા tuhsuha, ખુદાની નેમતની ગિનતી કરવા જાઓ તો ગિનતી ન થઈ શકે. ઇમામ ઝૈનુલ આબિદીન ફરમાવે છે, ખુદાને દુઆમાં અરજ કરે છે કે પરવરદિગાર, તારી નેમતથી મેં કોઈ વાર ખાલી નથી રહ્યો. માના પેટમાં આવી હતો તિવારે બી તુએ મને ગિઝા મોકલાવી છે. એમ અરજ કરે છે. હજી શુકર કરે છે કે મેં રાતે નીંદમાં જે વખત સૂતો પછી જે વખત ઉઠો, તુએ મારા આઝા જે તુએ આપ્યા છે એ સલામત રાખા. એમ શુકર કરે છે. અરજ કરે છે, કુલ્લમા કુલતો લક શુક્રો વજબ લક શુક્રો, તને શુકર કરું તો શુકર વાજિબ થાય, કેમ કે શુકર કરવાની તોફીક તુએ આપી છે. અજબ શાનસી દેખો મવાલી શીખાવે શુકર કેમ થાય. બાવાજી સાહેબ zikr ફરમાવતા અમને સબકોમાં નક્શ થઈ ગયું છે. એવી ફલસફત છે દેખો મુમિનીન, એના સબબ સુકૂન થઈ જાય જે એમ અમલ કરે. એમ ફરમાવતા કે શુકરમાં જિંદગી ગુજારજો. હંમેશા દુઆ ફરમાવતા કે ખુદાની બંદગીમાં ખુદા આપને જિંદગી ગુજારવાની યારી આપે. ઇય્યાક નઅબુદુ વ ઇય્યાક નસ્તઈન. પછી આ જુમલો બી ફરમાવતા કે ખુદાના શુકરમાં જિંદગી ગુજારો. રાત દિન ખુદાનો શુકર કરો. કુરાનના ખુદા ફરમાવે આતાકુમ મિન કુલ્લિ મા સઅલતુમૂહુ, તમને સગલું તો આપવું છે ખુદાએ, જિંદગી કોની આપી છે એ યાદ કરો. નેમતોનો શુકર કર્યા કરો હંમેશા. એમ કરશો તો સુકૂનની જિંદગી ગુજરશે. કનાઅત, કન્ટેન્ટમેન્ટ એનાથી આવી જશે. અમીર મુમિનીને ફરમાવ્યું વલ કનાઅતુ કંઝુન લા યનફદ, એવો ઝખીરો ખજાનો છે કે કોઈ ખાલી જ નહીં થતો. કન્ટેન્ટમેન્ટ એમ કનાઅતની માના એ. પણ એ આવે કેમ? શુકર કરે તો. બાવાજી સાહેબના જમાનામાં મેં એક મધ્યપ્રદેશમાં એક ગામમાં ગયો તો ફાર્મ હતું. મોહબ્બત રાખતા હતા, આજે ગુજરી ગયા છે ભાઈ. એ મને તે વખત સવાલ કીધો તો અમે zikr કરતો હતો. બાવાજી સાહેબ એ આમ ફરમાયું છે, અમીર મુમિનીનના કલામની zikr થઈ તો એ મને સવાલ એમ પૂછ્યો એમ કે પણ પછી બિઝનેસમેન એમ કે આપણે વધારે એને કરવું હોય તો કનાઅત ને આ બે ચીજની જોર કેમ એમ હજી વધારો કરવાની, અને આપ તો કહું કે કનાઅત પસંદ કરો એમ. તો મેં એને જવાબ એમ ફરમાવ્યો કે શુકરથી બરાબર આવી જશે. શુકર કરશો કનાઅત બી આવશે ને વધારો બી થશે. એમ છે શુકરની શાન. એમ છે લઈન શકરતુમ લઅઝીદન્નકુમ. અને સુકૂનમાં જિંદગી ગુજરશે. હમ લોકો હાલે મોહમ્મદના એક દોસ્તના અમેરિકામાં હમણાં ઘણી મોહબ્બત રાખે છે, શિયા છે. એને બિઝનેસમાં કઈ સેટબેક થયો હશે તો એક મારા સાથે વાત કરે કે તમે બી બિઝનેસ કરો છો. બાવાજી સાહેબ દેખો સગલું શીખાવીને ગયા છે. ઇન્શાઅલ્લાહ કોઈ આઈંદા બયાનમાં zikr થાય તો વેપાર રોજગારમાં તો એમ આવે જ, ઊંચ નીચ આવે જ. ઇકોનોમીમાં કોઈ સ્લો હોય, કોઈ ફાસ્ટ હોય, અચ્છી હોય, ખરાબ હોય, નફો નુકસાન વેપારમાં તો થાય છે. તો એને ઘણું વજન ડિપ્રેશન થઈ ગયું હતું એમ કે કેમ એમ. તો એ મને પૂછે છે એમ કે તમે શું કરો છો એમ, તમારા સાથે બી થયું હશે ને એમ. મેં કીધું હા, એવા ઉમર તો બને, એવા ટાઈમ આવે, મુશ્કેલના વખત બી આવે. તો મેં એને જવાબ એમ દીધો કે મને મારા બાવાજી સાહેબ એમ શીખાવીને ગયા કે શુકર કરવાનો ખુદાનો. એવો વખત આવે છે ત્યારે મેં બેઠીને શુકર કરું ખુદાનો કે કેટલી તો નેમત છે. એને યાદ કરું છું, તરત હોંસલો આવી જાય છે, હિંમત આવી જાય છે, ગભરાટમાં બેઠી નહીં જવાત. શુકર મુમિનીન, શુકરમાં જિંદગી ગુજારો. એનું મુખ્તસરમાં અદા કરું મુમિનીન લઈન શકરતુમ લઅઝીદન્નકુમ. બાવાજી સાહેબનો મકાન થયો એ શીખાવીને ગયા છે.